everyone, this is Kalpesh Kapadia, Assistant Professor in Civil Engineering Department at Dr. Subhash Technical Campus. Welcome in the lecture series of Geotechnical Engineering. The subject is offered by Gujarat Technological University and having a subject code is 3130606. In this video series, students should learn about geotechnical engineering. In last session, we discussed about soil consistency and also discussed about consistency limits, in that liquid limit, plastic limit and shrinkage limit. Then liquidity index, plasticity index, shrinkage index and consistency liquidity index and consistency index, and also discuss about activity of soil. In this lecture, we have discussed about sensitivity of soil, thixotropy of soil and toughness index of soil, and we discuss about some examples. So, first one is sensitivity of soils. It is observed that cohesive soil upon remolding lose a part of their strength. એટલે કે કોહેસિવ સોઇલ જે હોય એમાં એવું ઓબ્ઝર્વ કરવા મળે છે કે એનું જો રિમોલ્ડિંગ થાય તો એની અમુક પરસેન્ટ જે સ્ટ્રેન્થ છે એમાં ઘટાડો થાય છે. The loss in strength upon remolding is attributed partially to the breaking down the original soil structure and partially to the disturbance caused to water molecules in the absorbed layer. એટલે કે સ્ટ્રેન્થ છે એમાં લોસ ક્યારે થાય તો કે એક તો જ્યારે પાર્શિયલી રિમોલ્ડિંગ થઈ હોય ત્યારે એનું બ્રેકડાઉન થાય, એનો રિમોલ્ડ થાય એટલે, અને સેકન્ડ વન ઇઝ કે જ્યારે એનું ડિસ્ટર્બન્સ થાય because of the water molecules in the absorb layer. કે સોઇલના જે એબ્સોર્બ લેયર છે એમાં જ્યારે વોટર મોલેક્યુલ્સને લીધે ક્યારેક ડિસ્ટર્બન્સ થાય તો ત્યારે એને લોસ થાય છે. કેમાં તો કે એની સ્ટ્રેન્થમાં. Sensitivity is a measure of the loss in the strength of the soil as the result of remolding. કે સેન્સિટિવિટી છે શું મેજર કરે છે તો કે લોસ ઓફ સ્ટ્રેન્થ ઓફ સોઇલ. ક્યારે તો કે જ્યારે રિમોલ્ડિંગ થઈ હોય ત્યારે. રિમોલ્ડિંગ મીન્સ એક શેપમાંથી બીજા શેપમાં જ્યારે ધારણ થાય ત્યારે. It is defined as the ratio of the unconfined compressive strength of disturbed soil to the unconfined compressive strength of remolded soil at the same water content. એટલે કે સેમ વોટર કન્ટેન્ટ એ રેશિયો કેનો તો કે અનકન્ફાઇન્ડ કમ્પ્રેસિવ સ્ટ્રેન્થ કે જ્યારે અનડિસ્ટર્બ ફોર્મમાં હોય કે જ્યારે સોઇલ છે અનડિસ્ટર્બ ન હોય ત્યારે, અને સેકન્ડ છે ક્યારે તો કે અનકન્ફાઇન્ડ કમ્પ્રેસિવ સ્ટ્રેન્થ ક્યારે તો કે જ્યારે રિમોલ્ડ થઈ હોય ત્યારે. મીન્સ સેન્સિટિવિટી એટલે કે ST આપેલું છે, QU એક અનડિસ્ટર્બ હોય ત્યારે અને QU તો કે સેકન્ડ ઇઝ રિમોલ્ડેડ થઈ હોય ત્યારે. Thus, sensitivity is an indicative of the effect of remolding on the consistency of a cohesive soil. એટલે કે સેન્સિટિવિટી છે શું ઇન્ડિકેટ કરે છે તો કે એ રિમોલ્ડિંગની ઇફેક્ટ, બરાબર, ક્યારે તો કે કોહેસિવ સોઇલ છે એની જ્યારે કન્સિસ્ટન્સીમાં હોય ત્યારે. Depending upon sensitivity, the soil can be classified as under. સેન્સિટિવિટી આપેલી છે ક્લેની, સેન્સિટિવિટીની વેલ્યુ આપેલી છે અને સોઇલનો ટાઈપ્સ આપેલો છે. તો કે સેન્સિટિવિટીની વેલ્યુ 1થી જ્યારે ઓછી હોય ત્યારે સોઇલ છે એને કહેવાય ઇનસેન્સિટિવ. જ્યારે સેન્સિટિવિટીની વેલ્યુ 1થી 2ની વચ્ચે હોય ત્યારે આપણે સોઇલને લિટલ સેન્સિટિવ કહી શકીએ. જ્યારે સેન્સિટિવિટીની વેલ્યુ 2થી 4ની વચ્ચે હોય ત્યારે એને મોડરેટલી સેન્સિટિવ કહી શકીએ, અને જ્યારે સેન્સિટિવિટીની વેલ્યુ 4થી 8ની વચ્ચે હોય ત્યારે આપણે એને સેન્સિટિવ કહીએ. સેન્સિટિવિટીની વેલ્યુ જ્યારે 8થી 16ની વચ્ચે હોય ત્યારે એને એક્સ્ટ્રા સેન્સિટિવ કહી શકીએ, અને સેન્સિટિવિટીની વેલ્યુ 16થી જ્યારે વધારે હોય ત્યારે આપણે એને
ક્વિક સોઇલ કહી શકીએ. હવે જનરલી એમાં મોસ્ટ ક્લેમાં કેવું હોય તો કે સેન્સિટિવિટીની વેલ્યુ 2 થી 4ની વચ્ચે હોય મોસ્ટ ક્લેમાં, પણ સેન્સિટિવિટીની વેલ્યુ જો ક્લેમાં 4 થી 8ની વચ્ચે હોય ત્યારે કન્સિડરેડ એઝ ટુ સેન્સિટિવ, બરાબર. અને ઇન કેસ ઓફ સેન્સિટિવ ક્લે રિમોલ્ડિંગ કોઝિસ એ લાર્જ રિડક્શન ઇન સ્ટ્રેન્થ. હવે સેન્સિટિવ ક્લે જ્યારે હોય ત્યારે શું થાય તો કે જનરલી એમાં રિમોલ્ડિંગ થાય ત્યારે એમની સ્ટ્રેન્થ છે એમાં ઘટાડો થાય. જ્યારે સ્ટ્રેન્થમાં ઘટાડો થાય ત્યારે કહી શકીએ કે રિમોલ્ડિંગ થયું હતું અને ત્યારે સોઇલ ક્લે છે કેવી હતી, સેન્સિટિવ હતી. ક્વિક ક્લેઝ આર અનસ્ટેબલ હોય. ક્વિક ક્લે જે હોય કેવી અનસ્ટેબલ, કોઈ એક જગ્યાએ સ્થિર ન રહી શકે, કારણ કે જ્યારે સેન્સિટિવિટીની વેલ્યુ કેવી હશે 16થી પણ વધારે. અને ત્યારે શું કહી શકીએ તો કે ક્વિક ક્લે છે એ ટર્ન ઇન્ટુ સ્લરી વેન રિમોલ્ડેડ, એટલે જો ત્યારે એને રિમોલ્ડ કરવામાં આવે તો એનું સ્લરીમાં રૂપાંતર થઈ જાય. ધેન થિક્સોટ્રોપી ઓફ સોઇલ. The loss of strength of soil due to remolding is partially due to the changes in the soil structure and partially due to disturbance caused the water molecules in the absorbed layer. હવે શું હોય આગળ જોઈએ, જેમ સેન્સિટિવિટીમાં જોઈએ એવી જ રીતે આમાં જોઈએ તો જે સોઇલની જે સ્ટ્રેન્થ છે એમાં ઘટાડો થાય. ક્યારે? એક તો જ્યારે રિમોલ્ડ થઈ હોય સોઇલ, બરાબર, ત્યારે એના સોઇલ સ્ટ્રક્ચર છે એમાં થોડુંક ચેન્જીસ થયો હોય. અને સેકન્ડ કે જ્યારે એમાં ડિસ્ટર્બન્સ થાય કેના લીધે તો કે વોટર મોલિક્યુલ્સના લીધે, કે જેના એબ્સોર્બ લેયર છે, બરાબર, એમાં વોટર મોલિક્યુલ્સ રહેલા હોય એના લીધે. ત્યાર પછી જનરલી કેવું થાય છે તો કે જે સ્ટ્રેન્થમાં જે લોસ થયો હોય એ ઘણીવાર કેવું હોય, અમુક છે એ રિવર્સિબલ, અમુક સ્ટ્રેન્થ છે એ રિવર્સિબલ હોય, પણ અમુક છે રિવર્સ ન થઈ શકે. સો સમ ઓફ ધીસ ચેન્જીસ આર રિવર્સિબલ. If a remolded soil is allowed to stand without loss of water, it may gain some of its lost strength. એટલે કે એને કોઈ એક સ્ટેન્ડ એટલે કે એક જગ્યાએ વ્યવસ્થિત રાખી દેવામાં આવે, allowed to stand without loss of water, એટલે કે એમાં જે વોટરનું પ્રમાણ હોય, વોટરનું પ્રમાણ એટલું ને એટલું જો હોય તો એ અમુક ટકાની જે સ્ટ્રેન્થ લોસ થઈ હોય એ પાછી ગેઇન કરી શકે છે. તો આ જે ફિનોમિનન છે, ફિનોમિનન મીન્સ બનાવ, આવો જે બનાવ છે સ્ટ્રેન્થ લોસ સ્ટ્રેન્થ ગેઇનનો, એટલે કે પહેલાં સ્ટ્રેન્થ છે લોસ થાય છે બીકોઝ ઓફ ધ રિમોલ્ડિંગને લીધે એના સ્ટ્રક્ચરમાં ચેન્જીસ થાય. ધેન સેકન્ડ વન ઇઝ વોટર મોલિક્યુલ્સ પ્રેઝન્ટ હોય અને એને લીધે ડિસ્ટર્બન્સ થાય. સો ત્યારે સ્ટ્રેન્થ છે લોસ થાય. પછી એને કોઈ એક ટૂંકમાં સ્ટેન્ડ એલાઉ કરવામાં આવે, એક જગ્યાએ વ્યવસ્થિત રાખવામાં આવે અને એને વોટર છે એમાં લોસ ન થયો હોય તો એ અમુક ટકા છે એની સ્ટ્રેન્થ છે ગેઇન કરી લે છે. તો આવો બનાવ છે એને કહેવામાં આવે થિક્સોટ્રોપી. ધેન ટફનેસ ઇન્ડેક્સ IT. તો ટફનેસ ઇન્ડેક્સ જનરલી આ જે અતુલ પ્રકાશનની બુક છે એમાં ટફનેસ ઇન્ડેક્સ વિશે આપેલું નથી, બરાબર, એટલે ખાસ કરીને સમજવું. ટફનેસ ઇન્ડેક્સ IT. The toughness index is defined as the ratio of the plasticity index to the flow index. એટલે કે પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ અને ફ્લો ઇન્ડેક્સ વચ્ચેનો જે રેશિયો છે એને કહેવામાં આવે છે ટફનેસ ઇન્ડેક્સ IT is equals to IP/IF. Toughness index of a soil is a measure of the shearing strength of the soil at plastic limit. એટલે કે પ્લાસ્ટિક લિમિટમાં સોઇલ જ્યારે હોય ત્યારે આની જે આપણે શિયર સ્ટ્રેન્થ છે એને મેજર કરીએ છીએ એને કહેવામાં આવે એની ટફનેસ ઇન્ડેક્સ. અને ટફનેસ ઇન્ડેક્સ છે મોસ્ટ સોઇલની એની વેલ્યુઝ છે કે એની વચ્ચે હોય તો કે 0 થી 3ની વચ્ચે. A value of toughness index less than the unity indicates that the soil is friable at the plastic limit. એટલે કે ટફનેસ ઇન્ડેક્સ જે છે, એટલે કે ટફનેસ ઇન્ડેક્સ જે છે એની વેલ્યુ જો લેસ ધેન યુનિટી એટલે કે 1 કરતાં ઓછી હોય ત્યારે એ સોઇલ છે પ્લાસ્ટિક જેવો સ્ટેટમાં હોય પણ તો પણ સોઇલ કેવી હોય, ફ્રીએબલ, એટલે ગમે ત્યાં સરકી જાય એવી હોય છે, એટલે ગમે ત્યાંનું મૂવમેન્ટ થઈ જાય. હવે આપણે જોશું એક્ઝામ્પલ્સ. જનરલી એક્ઝામ્પલ્સ છે એ બેઝિક 2 થી 3 ફોર્મ્યુલા આધારિત જ છે. જોઈએ સૌથી પહેલું, a soil sample has a liquid limit of 25%.
એટલે કે એક સોઇલનું સેમ્પલ છે કે જેની લિક્વિડ લિમિટ છે 25% છે, પ્લાસ્ટિક લિમિટ છે 15% છે અને ફ્લો ઇન્ડેક્સ છે 12.5% છે. નેચરલ વોટર કન્ટેન્ટ ઓફ સોઇલ ઇઝ 20%. નેચરલ વોટર કન્ટેન્ટ W 20% આપેલો છે. ડિટરમાઇન કરવાનું કીધું છે આપણે પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ, લિક્વિડિટી ઇન્ડેક્સ, કન્સિસ્ટન્સી ઇન્ડેક્સ એન્ડ ટફનેસ ઇન્ડેક્સ. એટલે આપણે એની વિશે કોમેન્ટ આપવાની છે. તો જોઈએ સૌથી પહેલાં ડેટા લખી લઈએ આપણે. WL આપેલો છે, લિક્વિડ લિમિટ આપેલી છે 25%, પ્લાસ્ટિક લિમિટ 15% આપેલી છે, ફ્લો ઇન્ડેક્સ 12.5% છે અને નેચરલ વોટર કન્ટેન્ટ છે 20%. સૌથી પહેલું ફાઇન્ડ કરશું આપણે પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ IP. બરાબર, તો આગળ ફોર્મ્યુલો જોયો તો આપણે IPનો WL માઇનસ WP. બરાબર, WL આપેલો છે 25, WP આપેલો છે 15, 25 માઇનસ 15 એટલે કે 10%. પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સની વેલ્યુ થશે 10%. ત્યાર પછી લિક્વિડિટી ઇન્ડેક્સ IL. હવે એનો ફોર્મ્યુલા આપેલો છે IL ઇઝ ઇક્વલ્સ ટુ W માઇનસ WP અપોન IP. W એટલે કે નેચરલ વોટર કન્ટેન્ટ જે આપેલું હતું આપણે 20, WP એટલે કે પ્લાસ્ટિક લિમિટ આપેલી હતી 15 અને એના છેદમાં IP એટલે કે 10% જે આપણે ઉપર મળ્યું એ પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ. તો આવશે 0.5 એટલે કે 50% આવશે. ત્યાર પછી ફાઇન્ડ આઉટ કરશું આપણે કન્સિસ્ટન્સી ઇન્ડેક્સ IC. એનો ફોર્મ્યુલા આપણે આગળ જોયો WL માઇનસ W અપોન IP. WL એટલે લિક્વિડ લિમિટ જે 25% આપેલી છે, નેચરલ વોટર કન્ટેન્ટ W 20 આપેલો છે અને IP આગળ મળ્યો 10. એ પણ કેટલું થશે 0.5, 50%. Then last one is the toughness index IT. So that is the difference between plasticity index and flow index. Plasticity index કેટલી મળી 10, ફ્લો ઇન્ડેક્સ આપણે રકમમાં આપેલો છે 12.5, તો કેટલું આવ્યું 0.8 એટલે કે 80%. હવે આપણે આની વિશે કોમેન્ટ આપવી હોય તો શું કહીએ, તો કે સિન્સ IP ઇઝ બિટવીન 7 એટલે કે પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ એ 7 ને 17 ની વચ્ચે છે, તો સોઇલ કેવી કહેવાય મીડિયમ પ્લાસ્ટિક. અને ટફનેસ ઇન્ડેક્સ જે છે IT ઇઝ લેસ દેન યુનિટ એટલે 1 કરતાં ઓછી 0.8 આવી તો સોઇલ ઇઝ ફ્રીએબલ એટ પ્લાસ્ટિક લિમિટ. એટલે આ સોઇલ છે પ્લાસ્ટિક લિમિટમાં કેવી હોય ફ્રીએબલ, ગમે ત્યાં સરકી જાય એવી, સરકણ થઈ જાય એવી. Then example number 2. Two soil sample tested in geotechnical laboratory and gave the following results. બે સેમ્પલ હતા, એનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું જીઓટેકનિકલ લેબોરેટરી છે એમાં એનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું અને નીચેના ડેટા મળ્યા. એમાં ત્રણેયનું લિક્વિડ લિમિટ, પ્લાસ્ટિક લિમિટ અને ફ્લો ઇન્ડેક્સ છે એ આપણે મેઝર કર્યું તો સેમ્પલ 1નું આવ્યું લિક્વિડ લિમિટ 50%, સેમ્પલ 2નું આવ્યું 40%, પ્લાસ્ટિક લિમિટ સેમ્પલ 1ની 30% આવી જ્યારે સામે સેમ્પલ 2ની 20%. ફ્લો ઇન્ડેક્સ છે એ 27% આવ્યું સેમ્પલ 1નું અને સેકન્ડનું આવ્યું 17%. ફાઇન્ડ આઉટ આપણે કરવાનું છે ટફનેસ ઇન્ડેક્સ એન્ડ સેકન્ડ વન ઇઝ કોમેન્ટ ઓન ટાઈપ્સ ઓફ સોઇલ, એટલે કે એના પછી આપણે એની ઉપર કોમેન્ટ આપવાની છે. તો સેમ્પલ 1 છે બરાબર, એનો આપણે પહેલાં પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ ફાઇન્ડ કરવું પડશે, એની ઉપરથી આપણે ટફનેસ ઇન્ડેક્સ મળશે. તો પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ ઇઝ ધ ડિફરન્સ બિટવીન લિક્વિડ લિમિટ ટુ પ્લાસ્ટિક લિમિટ એટલે કે WL માઇનસ WP. WL આપેલું છે 50 માઇનસ 30 એટલે કે 20. હવે અહીંયા આપેલું છે IFની વેલ્યુ, પહેલા સેમ્પલમાં 27 આપેલું છે, તો IP છે એ 20 મળ્યું અને IF કેટલું છે 27 એટલે કેટલું એવું 0.74. હવે આની ઉપરથી કોમેન્ટ છે આપણે સેકન્ડ સેમ્પલ જોઈને કરશું. સેકન્ડ સેમ્પલનું જોઈ લઈએ, એમાં પણ આપણે પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ પહેલાં ફાઇન્ડ કરવું પડશે એટલે કે લિક્વિડ લિમિટ માઇનસ પ્લાસ્ટિક લિમિટ. લિક્વિડ લિમિટ સેમ્પલ 2ની 40 છે, પ્લાસ્ટિક લિમિટ 20 આપેલી છે, તો ડીપ કેટલો આવે છે 20 અને એમાં ફ્લો ઇન્ડેક્સ આપેલો છે 17. તો IP અપોન IF કરીએ એટલે 20 ડિવાઇડ બાય 17 એટલે કે 1.18. હવે એના વિશે આપણે કોમેન્ટ આપીએ તો બોથ ધ સોઇલ આર ક્લે સોઇલ એઝ ધેર ટફનેસ ઇન્ડેક્સ લાઈ બિટવીન 0 એન્ડ 3 એટલે કે બંનેની વેલ્યુ 0 થી 3ની વચ્ચે આવે છે એટલે કે એ ક્લે સોઇલ હશે. સેકન્ડ વન ઇઝ સોઇલ 1 ઇઝ ફ્રાયબલ એટ ધ પ્લાસ્ટિક લિમિટ સિન્સ ઇટ્સ IT એટલે કે ટફનેસ ઇન્ડેક્સની વેલ્યુ કેવી એવી લેસ ધેન 1 એટલે કે 1 યુનિટી કરતાં ઓછી એવી પહેલાંની બરાબર. એટલે એ પ્લાસ્ટિક લિમિટ હોય ત્યારે કેવી હોય
friable. Second soil છે એ કેવી હશે? Stiffer than soil 1 at the plastic limit because value એટલે કે IT ની વેલ્યુ છે ટફનેસ ઇન્ડેક્સની વેલ્યુ ઓફ સોઇલ 2 ઇઝ હાયર. સોઇલ 2 ની જે ટફનેસ ઇન્ડેક્સ છે કેવી આવી? સોઇલ 1 કરતાં હાયર, બરાબર. એટલે કેવી હશે? એના કરતાં સ્ટીફ એટલે કે કડક. Then example number 3. The soil sample has liquid limit 58%. Liquid limit આપેલું છે 58% and plasticity index 24% આપેલી છે. If liquidity index is minus 0.20, to calculate natural water content of soil. What is the natural of this soil? What is the natural water content of this soil? હવે અહીંયા WL આપેલો છે 58%, IP 24%, liquidity index -20 આપેલી છે. તો પહેલાં plasticity index ફાઇન્ડ કરી લઈએ. WL minus WP એની ઉપર આપને plasticity index મળશે, સોરી પ્લાસ્ટિક લિમિટ મળશે આપને, બીકોઝ પ્લાસ્ટિક લિમિટ છે ને આપણે ક્યાં મૂકવાનું છે? લિક્વિડિટી ઇન્ડેક્સમાં. તો IP છે 24 આપેલું છે, WL છે 58 આપેલું છે, આપણે WP ફાઇન્ડ કરવાનું છે. આ 58 અહીં રહેવા દે, WP માઇનસ છે અને સામે જવા દીધી પ્લસ થઈ જશે, અને આ 24 છે અહીં પ્લસ છે અને સામે જવા દીધી -24. 58માંથી 24 જશે એટલે આવશે 34%. હવે આપણે લિક્વિડિટી ઇન્ડેક્સના ફોર્મ્યુલા પરથી આપણે નેચરલ વોટર કન્ટેન્ટ ફાઇન્ડ કરશું. તો કે IL ઇઝ ઇક્વલ ટુ W માઇનસ WP અપોન IP. IL કેટલું આપેલું છે? -0.20. W એમનું રહેવા દેશું કારણ કે એને ફાઇન્ડ આઉટ કરવાનું છે. -34 અને 24. 24ને સામે જવા દઈએ એટલે થઈ જશે -0.20 ઇન્ટુ 24, અને આ -34 છે એને સામે જવા દઈએ એટલે +34 થઈ જશે, અને W ત્યાં ને ત્યાં રહેશે અહીંયા. એટલે એ આવે છે 24.2%. સો IL એટલે કે liquidity index is negative. The soil is semi solid or solid state. બરાબર. લિક્વિડિટી ઇન્ડેક્સ છે અહીંયા માઇનસમાં છે એટલે જનરલી સોઇલ છે કેવી હશે? સેમી સોલિડ સ્ટેટમાં હશે તો સોલિડ સ્ટેટમાં. ત્યાર પછી જોઈએ એક્ઝામ્પલ નંબર 4. સોઇલ સેમ્પલ has a liquid limit 60%, plastic limit 20% and water content 50%. Find plasticity index, liquidity index and consistency index. આ ત્રણ વસ્તુ ફાઇન્ડ કરવાની છે. ડેટા જોઈ લઈએ. WL આપેલો છે 60, પ્લાસ્ટિક લિમિટ આપેલી છે 20 અને નેચરલ વોટર કન્ટેન્ટ આપેલું છે 50. એની ઉપરથી પહેલાં પ્લાસ્ટિસિટી ફાઇન્ડ કરીએ તો પ્લાસ્ટિસિટીની ફોર્મ્યુલા છે WL માઇનસ WP, એટલે કે 60 માઇનસ 20 એટલે કેટલું આવશે? 40%. ત્યાર પછી ફાઇન્ડ આઉટ કરીએ આપણે લિક્વિડિટી ઇન્ડેક્સ IL. એનું ફોર્મ્યુલા છે W માઇનસ WP અને IP. W નેચરલ વોટર કન્ટેન્ટ 50, WP એટલે પ્લાસ્ટિક લિમિટ 20, IP એટલે પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ કેટલું આવ્યું? 40. એટલે થશે 0.75 એટલે કે 75%. લિક્વિડિટી ઇન્ડેક્સ કેટલી થશે? 75%. પછી આગળ જોઈએ તો કન્સિસ્ટન્સી ઇન્ડેક્સ. કન્સિસ્ટન્સી ઇન્ડેક્સમાં ફોર્મ્યુલા આપેલો છે IC ઇઝ ઇક્વલ ટુ WL માઇનસ W અપોન IP. લિક્વિડ લિમિટ આપેલી છે 60, વોટર કન્ટેન્ટ નેચરલ આપેલું છે 50 અને પ્લાસ્ટિસિટી કેટલી મળી હતી આપને? 40. તો 10/40 એટલે કે 0.25 એટલે કે કન્સિસ્ટન્સી ઇન્ડેક્સ છે આપણે કેટલી મળે છે? 25%, 25%. સો IP ઇઝ ગ્રેટર દેન 70. તો શું થશે? સોઇલ ઇઝ હાઈલી પ્લાસ્ટિક. 70 કરતાં પણ વેલ્યુ વધારે હોય પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સની તો સોઇલ કેવી થઈ જાય? હાઈલી પ્લાસ્ટિક. તો આની અંદર આ ચેપ્ટરની અંદર આપણે શરૂઆતમાં એટરબર્ગ લિમિટ એટલે કે કન્સિસ્ટન્સી લિમિટ વિશે સમજ્યા. ત્યાર પછી લિક્વિડ લિમિટ, પ્લાસ્ટિક લિમિટ,
શ્રિંકેજ ઇન્ડેક્સ, પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ, કન્સિસ્ટન્સી ઇન્ડેક્સ એના વિશે સમજ્યા, એક્ટિવિટી ઓફ સોઇલ સમજ્યા, સેન્સિટિવિટી ઓફ સોઇલ વિશે સમજ્યા, થ્રિક્સોટ્રોપી સમજ્યા આપણે, અને ટફનેસ ઇન્ડેક્સ, અને ચેપ્ટરના રિલેટેડ આપણે 4 એક્ઝામ્પલ જોયા. તો આ ચેપ્ટર છે અહીંયા પૂરું થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે નેક્સ્ટ નવું ચેપ્ટર ચાલુ કરશું. So now these are the list of references: soil mechanics and foundation engineering, Dr. K.R. Arora; soil mechanics and foundation, Dr. B.C. Punamia; geotechnical engineering, Dr. R.P. Rethalia; and last one is geotechnical engineering, S. Chand publication. આ કોઈ પણ રેફરન્સ બુકમાંથી તમે એઝ એ રેફરન્સ બુક યુઝ કરી શકો છો. So now I am concluding my session. If you have any query and want additional information, so feel free and keep message in comment box. Thank you very much.